હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. આજે આપણે બીટના લાડુ બનાવવાના છે અને તે શરીર માટે ખૂબ જ ગુણકારી છે. તો આ રેસીપી તમને ગમે તો લાઈક કરો, શેર કરો અને આવી જ નવી નવી રેસીપી તમારે જોવી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવો એટલે અમારી રેસીપી સૌ પહેલાં તમને જોવા મળે. તો બીટના લાડુ બનાવવા માટે મેં 2 કિલા બીટ લીધું હતું અને બીટને મેં સરખી રીતે ધોઈ અને એની છાલ પાડી અને આ રીતના ઝીણું ખમણ કરી લીધું છે. તો તમે જોઈ શકો છો આ રીતના મેં ઝીણું ખમણ કરી લીધું છે. અને હવે આપણે બીટને બાફવાનું છે, એટલા માટે આપણે બીટને કુકરમાં લઈ લીધું છે. હવે આપણે એમાં ફૂલ ફેટવાળું આપણે 1/2 લીટર દૂધ નાખી દઈશું. અને દૂધ નાખી અને ઢાંકણ બંધ કરી અને 2 વિસલ થાય ત્યાં સુધી આપણે રહેવા દઈશું. તો 2 વિસલ થઈ ગઈ છે. હવે આપણે આ રીતના વરાળ કાઢી અને કુકરનું ઢાંકણ ખોલી અને જોઈ લઈશું. તો બીટ છે એ સરસ રીતે બફાઈ ગયું છે. હવે આપણે આ રીતના ચમચાઈથી હલાવી અને એમાં ખાંડ નાખી દઈશું. તો 2 બાઉલ જેટલી આપણે ખાંડ નાખી દઈશું અને 1 બાઉલ ઘી નાખી દઈએ. હવે આપણે ખાંડ અને ઘી છે એ સરખી રીતે બીટમાં મિક્સ કરી દઈએ. હવે આપણે આ રીતના ચમચાઈથી હલાવતા રહીશું અને ખાંડ છે એ બધી ઓગળી અને એનું પાણી થઈ જશે. તો તમે જોઈ શકો છો ખાંડનું પાણી છે એ સરસ રીતે થઈ ગયું છે. હવે ખાંડનું પાણી ભરે પછી આપણે એમાં બીજી 2 વસ્તુ નાખવાની છે એ નાખી દઈશું અને આ રીતે આપણે વચ્ચે વચ્ચે હલાવતા રહીશું. અને બીટ છે એ ખૂબ જ ગુણકારી છે અને બીટમાં વિટામિન એ હોય છે. તો બીટ ખાવાથી આપણે લોહીના ટકા વધે છે અને આપણી યાદશક્તિ પણ વધે છે અને ડાયાબિટીસ અને બીપી હોય તો તેને કંટ્રોલમાં રાખે છે. તો ખાંડનું પાણી છે એ બધું ભરવા માંડ્યું છે. હજી આપણે એને 5 મિનિટ માટે હલાવશું એટલે છરાતળા પાણીનો ભાગ હોય તે ભરી જશે. તો તમે જોઈ શકો છો ખાંડનું પાણી છે એ બધું ભરી ગયું છે. હવે આપણે એમાં છે બીજી 2 વસ્તુ નાખવાની છે એ નાખી દઈશું. તો 1 બાઉલ મિલ્ક પાવડર નાખી દઈશું અને મિલ્ક પાવડરની જગ્યાએ તમારે માવો નાખવો હોય દૂધનો તો એ પણ નાખી શકો. તો મિલ્ક પાવડર નાખી અને આ રીતના હલાવી અને આપણે મિક્સ કરી દઈએ. અને હવે આપણે ટોપરાનું ખમણ નાખી દઈશું. તો ટોપરાનું ખમણ છે એ આપણે 2 બાઉલ નાખી દઈશું. હવે એને પણ આપણે હલાવી અને મિક્સ કરી દઈશું. અને અડધી ચમચી જેટલો આપણે એલચીનો પાવડર નાખી દઈશું. તેને પણ આપણે હલાવી અને સરખી રીતે મિક્સ કરી દઈએ. તો આપણે બીટના લાડુનું મિશ્રણ છે એ સરસ તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને ગેસ ઉપરથી હેઠે ઉતારી અને આ રીતના આપણે બીજા વાસણમાં લઈ લઈશું અને એને ઠંડુ થવા દઈએ. તો તમે જોઈ શકો છો બીટના લાડુનું મિશ્રણ છે એ સરસ રીતે ઠંડુ થઈ ગયું છે.
તો મિક્સરમાં પાણીનો ભાગ હતો એ બધો બળી ગયો છે અને ઘીનો ભાગ છે એ બધો બહાર આવી ગયો છે. એટલે લાડુ વરે એવું મિશ્રણ તૈયાર આપણું થઈ ગયું છે. હવે આપણે એના લાડુ વારી લઈશું. આ રીતે આપણે લાડુ વારી અને ટોપરાના ખમણમાં એને રગદોળી લઈએ. તો આ રીતે આપણે બધા લાડુ વારી લઈશું. અને આ રેસીપી તમને ગમી હોય તો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો.